નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સહજાનંદ વિદ્યાલયમાં આપ સર્વ વિદ્યાર્થીઓનું સ્વાગત છે. પાઠ કાવ્ય 11 જનની. વિદ્યાર્થી મિત્રો, તેના લેખક છે કવિ બોટાદકર. તેમનો જન્મ 1870, મૃત્યુ 1924. કવિ બોટાદકર ખુશાલદાસ બોટાદકરનો જન્મ ભાવનગર જિલ્લાના બોટાદમાં થયો હતો. તેમણે માત્ર 6 સુધીનો અભ્યાસ કર્યો હતો, છતાં સંસ્કૃત ભાષા ઉપર તેમનું સારું એવું પ્રભુત્વ હતું. એમનું મુખ્ય સર્જન કવિતા ક્ષેત્રે રહ્યું છે. રાસતની રંગીણી, કલ્લોલિની, સ્ત્રોતસ્વિની, નિર્જણી, શેવલિની વગેરે તેમના મહત્ત્વના કાવ્ય સંગ્રહો છે. આ કવિએ પ્રકૃતિ અને ગૃહજીવનની ભાવનાના સુંદર કાવ્યો આપ્યા છે. તેઓ યોગ્ય રીતે જ સૌંદર્યદર્શી કવિ તરીકે ઓળખાય છે. વિદ્યાર્થી મિત્રો, આ કાવ્ય જનની એટલે માતા વિશે છે. ગુજરાતી ભાષાનું એક નોંધપાત્ર કાવ્ય છે. માતાના પ્રેમની તોલે બીજો કોઈનો પ્રેમ આવતો નથી એ મુખ્ય ભાવની આજુબાજુ આ રચના ગૂંથાય છે. કાવ્યનું લય, માધુર્ય અનેરું છે. સંસ્કૃત કવિઓએ પણ માતૃપ્રેમને સ્વર્ગના પ્રેમથી ચડિયાતો લખ્યો છે. વિદ્યાર્થી મિત્રો, કવિ બોટાદકર કુટુંબ જીવનના મધુર ગીતો આપણને આપ્યા છે. તેમાં આ રચના સૌથી શ્રેષ્ઠ છે. દુનિયામાં મા એટલે મા, એનો કોઈ જ વિકલ્પ નથી. દુનિયાની હરતી ફરતી શ્વસન દરેક વ્યક્તિની પોષ માના ખોળાએ જ પૂરું પાડ્યું છે. એટલે જ કહેવતમાં પણ મા એટલે મા, બીજા બધા વગડાના વા. ઉપર કહ્યું તેમ જનની તેમનું અને આપણી ભાષાનું એક નોંધપાત્ર કાવ્ય છે. માતાનો પ્રેમ બીજાના કોઈના તોલે આવે નહીં, એ અહીંયા દર્શાવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, જે કાવ્ય છે જે જનની, એ માતૃપ્રેમ વિશે છે. તો હવે આપણે શબ્દના સમજૂતી જોઈએ. જનની, જન્મ આપનાર માતા. મધુ, મધ. જુદેરી, બિન, અનોખી. અમીની, અમૃત. દોહલા, દુર્લભ. શશી, ચંદ્ર. સોળે, પડખું. કોડ, હોશ. વહાળ, ખુશાલીના. અચળા, અચળે નહીં તેવી. ચડતી, વધતી, ઓછી. ઉજાસ એટલે પ્રકાશ. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કાવ્ય જોઈએ. મીઠા મધુ ને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તે મોરી માત રે. માત્ર એટલે માતા. કે છે મધ ખૂબ જ મીઠું હોય છે. એ જ રીતે વરસાદનું પાણી પણ મીઠું લાગે છે. પણ આ બંનેની મીઠાશ કરતાં મારી માતા વધુ મીઠી, વહાલી છે. હે સખી, માતાની જોડ ક્યાંય નહીં મળે. કે છે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. કે છે કે આ માતાની જે જોડ છે મા, એની જોડ બીજે ક્યાંય મળે નહીં. ફરીથી વિદ્યાર્થી મિત્રો, મધ ખૂબ જ મીઠું હોય છે. એ જ રીતે વરસાદનું પાણી પણ ખૂબ જ મીઠું લાગે છે. પણ આ બંનેની મીઠાશ કરતાં મારી માતા વધુ મીઠી અને વહાલી છે. હે સખી, માતાની જોડ ક્યાંય મળશે નહીં, એના જેવી બીજી કોઈ નહીં. માતા તો પ્રભુના પ્રેમની પૂતળી છે. દુનિયામાં એની જાત તો સૌથી જુદી છે. મીઠા મધુ ને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તે મોરી માત રે. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ. કે છે કે આ જનની છે એની સરખામણી કોઈ જોડે થઈ શકે નહીં. વિદ્યાર્થી મિત્રો, મા તેમાં વગડાના વા. મા જેટલો વાત્સલ્ય કરી શકે એટલો બીજો એના કરતાં વધારે કોઈ જ કરી શકે નહીં. એ નિસ્વાર્થ ભાવે પ્રેમ કરે છે. મા જનની કે છે કે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. જગથી જુદેરી એની જાત રે. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. કે છે કે દુનિયાથી જુદી, દુનિયાથી અનેરી એની વાત એ કોઈના તોલે આવી શકે એમ નથી.
અમીની ભરેલી એની આંખડડી રે લોલ, વહાલના ભરેલા એના વેણ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. કે છે એની આંખો અમૃતથી ભરેલી અને એના વેણ શબ્દો વહાલથી ભરેલા. કે છે કે એની આંખો અમૃતથી ભરેલી અને તેના શબ્દો વેણથી ભરેલા. એની આંખ અને વાણીથી હંમેશા અમૃત નીતરતું રહે છે. કે છે હાથ ગૂંથે એના હીરના રે લોલ, હૈયું હેમંત કેરી હેલ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. કે છે એના હાથ રેશમની ગૂંથેલી દોરી જેવા કોમળ છે અને એનું હૈયું હેમંત ઋષિના નિર્મળ જળ જેવું પાણી ભરેલી હેલ જેવું છે. કે છે અમીની ભરેલી એની આખલડી રે લોલ, વહાલના ભરેલા એના વેણ રે, હાથ ગૂંથેલ એના હીરના રે લોલ, હૈયું હેમંત કેરી હેલ રે, સખી નહીં જડે રે લોલ. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. એની આંખો અમૃતથી ભરેલી અને એના વેણ એટલે શબ્દો વહાલથી ભરેલા. એની આંખ અને વાણીથી હંમેશા અમૃત અને મીઠાશ નીતરતી રહે છે. એના હાથ રેશમની ગૂંથેલી દોરી જેવા કોમળ છે અને એનું હૈયું હેમંત ઋષિના નિર્મળ જળ એટલે પાણી ભરેલું છે. દેવોને દૂધ એના દોહલતા રે લોલ, શશીએ સિંચેલ એની સોડ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. જગનો આધાર એની આંગળી રે લોલ, કાળજામાં કેક ભર્યા કોડ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. દેવોને પણ માતાનું દૂધ મળતું દુર્લભ એટલે મુશ્કેલ છે. તેનો ખોળો તો ચંદ્રના અમૃતથી સિંચાયેલો છે. રસતળ બોળ છે હે સખી, દુનિયામાં સૌનો આધાર માતાની આંગળી જ છે. કે છે હાથ ગૂંથેલ એના હીરના રે લોલ. જે તેના હાથ છે તે હીરનાથી સિંચાયેલા છે, અમૃતથી સિંચાયેલા છે. દેવોના દૂધ એના દોહલતા રે લોલ, શશીએ સિંચેલ એની સોડમ. કે છે કે જે દેવો છે એમના બી નસીબમાં માતાનો પ્રેમ આવ્યો નથી, પણ જો જે વ્યક્તિને માતાનો પ્રેમ મળે એ નસીબ ભવે ભવ નસીબ ગણાય છે. જગનો આધાર એની આંગળી રે લોલ, કાળજામાં કેક ભર્યો કોળ રે. કે છે કે જનની જગનો આધાર, આખી દુનિયાનો આધાર, તેના કાળજામાં પોતાના સંતાન વિશે કેટલાય કોડ એટલે અરમાન ભરેલા છે. તેના હૈયામાં પોતાના બાળક માટે ઉજળી આશાઓ છે. કે છે કે તેની હૈયામાં તેના હૃદયમાં બાળક વિશે કેટલી ચિંતાઓ છે. ચિતડું ચડેલ એનું ચાકડે રે લોલ, પળના બાંધેલ એના પ્રાણ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. કે છે કે ચિત એટલે મન, એનું ચિત્ત હંમેશા ચાકડે ચડેલું બધી બાજુ ફરતું રહે છે. તેની ઘરની વિવિધ જવાબદારીઓ નિભાવે છે, સૌને સુખ આપે છે. કે છે કે ચિતડું ચડેલું એનું ચાકડે રે લોલ, મૂંગી આશીષ ઉરે મલકતી રે લોલ, લેતા ખૂટે ન એની વહાલ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. એનું ચિત્ત હંમેશા ચાકડાની જેમ બધી બાજુ ફરતું રહેતું. તે ઘરની વિવિધ જવાબદારીઓ નિભાવે છે, સૌને સુખ આપે છે. એનો જીવ સમયની સાથે બંધાયેલ છે. સમય પૂરેપૂરો સાચવીને તે જવાબદારીઓ નિભાવે છે. તેના હૈયામાં મૂંગી આશીર્વાદ હંમેશા મલક્યા કરે છે. તેના આશીર્વાદની લહાણી અખૂટ છે, તે ક્યાંય ખૂટતા નથી. કે છે મૂંગી આશીષ ઉરે મલકતી રે લોલ, લેતા ખૂટે ન એની વહાલ રે, ધરણી માતાએ હશે ધ્રુજતી રે લોલ, અચળા અચૂક એક મોય રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. કે છે કે જે તેના હૈયામાં મૂંગી આશીષ હંમેશા મલક્યા કરે છે. તેના આશીર્વાદની લહાણી અખૂટ છે, તે ક્યારેય ખૂટતી નથી. ધરણી એટલે ધરતી માતા પણ ક્યારેય ધ્રુજે છે. ભૂકંપ આવે ત્યારે પણ માતા તો હંમેશા અચળ રહે છે. જોયું વિદ્યાર્થી મિત્રો, જનની કોઈ પણ સમસ્યા હોય, મોટી સમસ્યા હોય તો તેનો
સામનો કરી અને તે પોતાના કુટુંબ, પોતાના દેશ, પોતાને જવાબદારીઓની રક્ષા કરે છે. કહે છે કે જ્યારે ભૂકંપ આવે છે ત્યારે પણ તે ધરતી હલી પડે છે, પણ જનની ક્યારે એ તૂટી પડતા નથી, ખરી પડતા નથી. ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, સરખો એ પ્રેમનો વહાલ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. કહે છે કે ગંગાના પાણીમાં તો વધઘટ થયા કરે છે, પણ માતાનો પ્રેમ હંમેશા એક સમાન રીતે વહે છે. કહે છે હે વહાલા વિદ્યાર્થી મિત્રો, જનની જ્યારે માતા પ્રેમમાં ક્યારેય કચાશ મૂકતી નહીં, આને વધારે આને ઓછો એવું ક્યારેય રાખતી નહીં. કહે છે લેખક કહે છે કે ગંગાના નીરમાં વધઘટ થાય, પણ માતાના પ્રેમમાં ક્યારેય વધઘટ થાય નહીં. વર્ષે ઘડીક વ્યોમ વાદળડી રે લોલ, માડીનો મેઘ બારે માસ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. કહે છે કે આકાશની વાદળી તો થોડી વાર વરસીને અટકી જાય, પણ માતાના પ્રેમરૂપી વરસાદ સંતાનો પર કાયમ વરસતો રહે છે. ચળકતી ચંદાની દિશે ચાંદની રે લોલ, એનો નહીં આઠમે ઉજાસે રે લોલ, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. કહે છે કે ચંદનની ચાંદની તો વધઘટ થતી રહે છે, તિથિ પ્રમાણે થતી રહે છે, પણ માતાના પ્રેમનો ઉજાસ પ્રકાશ ક્યારેય આથમતો નથી. હે સખી, જનનીની જોડ સખી નહીં મળે રે લોલ. વિદ્યાર્થી મિત્રો, સમજાયું ને? માતાનો પ્રેમ અખૂટ ક્યારેય પોતાના બાળકો પર ખૂટતો નથી, વધતો નથી, ઘટતો નથી, સરખો જ વર્ષા કરે છે. વિદ્યાર્થી મિત્રો, કાવ્ય પૂર્ણ થયું. હવે સ્વાધ્યાય અભ્યાસ આગલા વિડીયોમાં મૂકીશ. નમસ્તે.